એ બોન એ તો મને નથી ખબર આપણે કેટલું બધું કામ કરી છે તો આપણને એકે ખાવા નથી દેતા અને નકરા માર જ કરે. ભાણિયું કેટલું કામ કરે છે, મારું કાળજું કપાશે, પણ મારે હવે ઘરમાં કઈ હાલે નહીં, મારે કરવું છું. એ બાપા તમે સાના રહી જાઓ, આમાં તમારો કાંઈ વાંક નથી. એટલે તો મેં મારા ભાભીને કીધું કે હું દશામાના વ્રત રહું તો મારું દુઃખ કંઈક દૂર થાય. પણ મારા ભાભીએ તો મારી બે દશામાની મૂર્તિ લાવેલી ફેંકવી દીધી, મને વ્રત રહેવાની ના પાડી દીધી. એ મહારાણી, આ બે બાપ દીકરી અને આ ભાણેજા શું મારું ફુસુર ફુસુર કરો છો હે? હું તમને નરું છું આ ઘરમાં હે? ના ના ભાભી, અમને તમે કાંઈ નથી નડતા, અમે તમારું કાંઈ નથી કહેતા. અને હા ભાઈ, તને મેં કેટલી દાન કીધું કે મારા ઘરમાં દશામાના વ્રત નથી રહેવાના, મારા ઘરમાં દશામાની મૂર્તિ નથી લાવવાની. આ બધા ભગવાન તો મારા ઘરમાં છે, તો મારે અહીંયા દશામાની મૂર્તિને શું કરવી છે? મેં તને ના પાડીને કે મારા ઘરમાં વ્રત નથી રહેવા, તો શું તું હજી બાપાને કહેશ કે મૂર્તિ આમ ફગાઈ દીધી ને આમ ફગાઈ દીધી? હા ભાઈ, વ્રતે નથી રહેવાના અને મૂર્તિ નથી લાવવાની. અને હવે મારી ખોદણી આ ઘરમાં ખાઈ ન જોઈ, નકર હું આથી તારે ધક્કા મારીને કાઢીશ. એ રેખા બેન, આખા ગામની બાઈ દશામાના વ્રત રહે, મને તમે દશામાના વ્રત રહેવાની આ પાડો ને તો દશામાં મને દીકરો દે ને તો મને મારા હારિયા વાળા આવીને તેડી જાય. એ ભમરારી, કે તારા ભાગમાં દીકરો લખ્યો જ નથી. એ આમ જો, ઓલી કૂતરા જેયું બેસોડિયું પેદા થયું અને આ મારા પાનારે પડીશો. એ હવે હા હરિયા જા, નકર સાઈઝન મરી જા. એ રેખા બેન, એવું ન કરો ને, તમને બે હાથ જોડું, મને દશામાના વ્રત રહેવા દો ને. આમ તું નહીં ભાઈ. બે આ પાણી ભરવા જા. તને બહુ વરસ રહેવાનો શોખ છે ને, તું પેલા પાણી ભર અને ઓલી તારી બે ગગીઓને હારે લઈને મરજે આઈથી. નીકળ ભાઈ. એ રેખા બેન, રહેવા દો ને. એ બસ વ્રત તમે દશામાના લાવવા જો ને. ઓહોહોહો, એ તમારે બેઠા બેઠા મારા રોટલા ખાવા છે અને વરત રેવાય દો ને. એ તમારી ગગીને કાઈ વરત રેવાનો એટલો બધો ભરભરિયો સીનો ઉપડ્યો છે ને, ઈ જ મને નથી ખબર પડતી. તમે તો બાપા કાઈ બોલતા જ નહીં. તમારે ખાવું હોય ને મારા ઘરનું તો સાનું માનું બેસી રહેવાનું, નકર એક જ ખાણી મૂકીશ ને માથું ફોડી નાખીશ. બોલતા નહીં હવે ફરી. એ બાપા, ભાભીને ક્યો ને મને વ્રત રહેવા દે. હવે ઈ શું બોલે? મોઢામાં દાંતે નથી અને સાની માની આમ પાણી ભરવા મરે. આ સીધા જેવું. એ મૂંગી મય મૂંગી, એ ગામ રાજી કર્યું, પાડોશીમાં મને હાય હાય કરી નાખી. ઉભ્યો થાવ, મૂકો થાવ. મારી છોડીઓને રહેવા દો. બોલવાનું ક્યારે બંધ કરીશ? મૂંગીની મરજી આમ સાની માની પાણી ભજાવો સાવતાય નહીં. હાલો ઉપરો, હાલો આમ જાઓ. એ જાઓ ને. કંટાળો છે, શું કરવું? હાહરિયામાં કોઈ રાખતું નથી અને પિયરમાં હમાયક્યું નથી. કંટાળો છે. અરે મૂર્ખ નારી, તે મારી મૂર્તિનો અપમાન કર્યું, તે મારી મૂર્તિને ફેંકી દીધી તારા ઘરમાંથી. પણ તું નથી જાણતી કે હું આ વ્રતના 10 દિવસ આ મૂર્તિમાં વાસ કરું છું અને તે મારી મૂર્તિને ફેંકી નાખી. હવે તું જો, હું મીનાવાળાની ઝાંપી જોગણી, દુખ્યાના દુઃખ હરનારી એક મૂર્તિનું સ્વરૂપ લઈ અને તારા ઘરમાં આવું છું. અને હું પણ જોઉં છું કે તું મારી દીકરીની મૂર્તિને કેવી રીતે હાથ લગાડે. જે મારા વ્રતનું અપમાન કરશે ને એની પરસો હું મીનાવાળાની દશા દેખાડી. મારી દીકરી, હું આવું છું તારી આ ઘમંડી ભાઈનો ઘમંડ ઉતારવા. એ બા, એ આયા કણે મામી આપણને કેટલા મારે છે અને કેટલું
કામ કરાવે છે. હાલો ને આપણે આપણા ઘરે વઈ જવી. એ બટા તે હાંભળ્યું નતું દાદીએ કેવા મને મેણા માર્યા છે. જ્યાં સુધી દીકરો ન થાય ને ત્યાં સુધી ફરિયામાં પગ ન મૂકતી. બટા કેમ કરીને જાવું ઘીરે? આ બધી બાયું કહે છે કે દશામાના વ્રત રે એટલે દશામાં દીકરો દે છે, પણ મારા ભાભી તો મને દશામાના વ્રત રહેવાની ના પાડે છે. એ દશામાં હું કેમ કરીને તમારા વ્રત રહું? સાસરિયા રોતી દીકરી પિયરિયામાં આવી જો, મારી ભાભી મેણા બોલે મારી વારે વેલા આવજો. એ બા એ સાના રહી જાવ. એ બટા આજ મારી માં જીવતી હોત ને તો મારે આ મેળા નો સાંભળવા પડે બટા. દીકરી એ મારી દીકરી એ છોડ્યું બટા, એ તમને કોક બોલ્યું એવો અવાજ આવ્યો? એ હા બા, એ અવાજ તો અમને આવ્યો. બા બા એ બા. અરે આ તો દશામાની મૂર્તિ. આ દશામાની મૂર્તિ જ બોલી. મને દીકરી દીકરી કીધું. દશામાં કહેશે કે મને તારા ઘીરે લઈ જા. એ બટા આ તો દશામાનો ચમત્કાર કહેવાય કે આપણને પાણીના આરેથી દશામાની મૂર્તિ જડી. એ હા બા. એ છોડ્યું બટા, હવે તો આપણે આ દશામાની મૂર્તિને ઘીરે લઈ જાવી. હવે તો ગમે ઈ થઈ જાય, દશામાના વ્રત તો હું રહીશ જ. એ બટા આલે તું આ મૂર્તિ લઈ લે, હું કાયો કા થોડુંક પાણી ભરી લઉં અને આપણે ઘીરે વ્યૂ જાવી. એ સગના એ કાયા કા કાપને મારા રોયા. એ જે વાડ કરવાની બાકી તને દાળીએ લાયો હો કા મફત નથ લાયો હું. લે આ નકરું ડિસ્કો ગીત ગા ગા કરે, નકરો તું પાણી બેહી રહે અને મને કહેશ કે વાડ કરવાની. હવે સાનો માનો પાણી ભરીએ મને એક તરસ એવી લાગી. અરે હરકા કાપજે, હું આવું પાણી ભરતો હું શીશો એમ. એ ઉતાવળ રાખીને ગુડાઈ જાય. એ હા ઓય જીવા હાલ અમે બે ત્રણ બાવડા કાપીને અને ગાયો ગા ઘીરે વયા જાય. દિશામાં વરસ ચાલુ થાય ત્યારે મને પૂજવા જવાનું હોય. હો લે એક જ કાપુ ગાયો ગા. હાય સુમી એ આવા નોકર જેવા કામ નો કરાય. તાર હાહરિયામાં વઈ જા. એ સગન ભાઈ એ હારિયામાં તો અમારે જાવું છે, પણ કેમ જાવું? આયા એક તક ટાઢો ટુકડો જડે છે તો અમે હાજે ટાઢો ટુકડો ખાઈને પડ્યા રેવી છી. લે હવે રેખલીનો તરાસ કેટલો. હું અહીંયા પડખે સારા સાંભળતો હોય હું જીમ આવે એમ બોલતી હોય તેમાં સહન કેમ કરો એ જ મને નથી ખબર પડતી. પણ શું કરું સગનભાઈ, હારિયામાં દુઃખ છે, સહન તો કરવું જ પડશે ને હવે. એ સુમી આ દશામાની મૂર્તિ એ સગનભાઈ એ અમને પાણીના આરેથી જડી છે. હવે હું ઘીરે લઈ જાઉં છું દશામાની મૂર્તિને. મારે દશામાના વ્રત રહેવા છે એટલે. એ સુમી આ તો આપો આ દશામાં એ પરસા પૂર્યા કહેવાય. પાણી નારે મૂર્તિ જડે. હવે જોઈએ લે તારે હે ને તારો બેડો પાર થઈ જવાનો હે. એ હાસુ કયો હો સગનભાઈ, હું દશામાના વ્રત રહીશ તો મારા બધાય દુઃખ દૂર થઈ જશે. એ હા સુમી એક ખેલ તું દશામાના વ્રત રહી તો જો બધાય તારા દુઃખ દૂર ન થઈ જાય તું મને કહીજે. સગનભાઈ તો ગમે ઈ થઈ જાય, મારે દશામાનું વ્રત રહેવા છે.
એ સોડ્યું બટા એ હાલો કાયો કા ગીરે હાલો એ જોયું ને જીવા બટા દશામાનો હાથ જોયો ને તે હાલ તું કાયો ગા બે ત્રણ બાવરા કાપી લેવી હો દશામાની મૂર્તિ મૂકી દે એ સોડી બટા આ તો દશામાની લીલા કહેવાય કે પાણીના આરેથી આપણને દશામાની મૂર્તિ જેવી હવે તો ગમે એ થઈ જાય ને દશામાના વ્રત તો મારે રહેવા જ છે મારા ભાભી મારો જીવ લઈ લે ને તો માં તમારા વ્રત તો હું રહેશે એ હાલો સોડી બટા આપણે ઠામડા ઉટકી નાખવી એ હાલો કોણ જાણે કયા મલક પાણી ભરવા ગયું છે હજી પાણી ભરી ન આવ્યું આ તણે માં દીકરીનું તો મારે શું કરવું હવે મને તો ઈ ખબર પડતી નથી હે આ શું જોઉં છું આ દશામાની મૂર્તિ અને મારા માતાજી પાસે મૂર્તિ હાય હાય હા કોણ લાવ્યું છે આમ તો જો આ તણે માં દીકરીનું મારે શું કરવું મૂર્તિ આયા મૂકી તો ખામડા ઉડકવા બેઠ્યું કેટલી દાન ના પાડી કે મારે દશામાના વ્રત નથી લેવા દેવા તને તોય દશામાના વ્રત રહેશે આ દશામાનું નામ જ ભૂલતી નથી કાઈ વાંધો નહીં સાની માની મૂર્તિ ઉપાડી અને પાણીમાં પાછી નાખ્યા એ ભલે ને મારી માં મૂર્તિ ગોતે બોલો દશામાની જય બોલો દશામાની જય
અને જે કોઈ મારા તન અને મનથી વ્રત કરશે ને એની સાથે હું હંમેશા રહીશ અને જે કોઈ મારા વ્રતનું અપમાન કરશે ને એની આંખે આંધળા અને પગે લંગડા ફેરીશ